વર્ષો વયા ગયા છે. નથી વસરાજ સોલંકી રહ્યા, નથી પુનાબા રહ્યા, નથી આઈ દેવલ રહ્યા, પણ ભીતળિયું ચળશે ભવન એના ચિત્ર ચળશે ના. એના ચિત્રો હજી જગતના ચોકમાં દાતારીના ભક્તિના સુરવીરતાના એમના ઉભા છે. ચોમાસાના 4 મહિના સુધી કચ્છના નાના રણમાં જઈ ન શકાય ત્યાં 450 ગાયો વસરાજનું જે બેટ કહેવાય છે, એમાં વાસરા દાદાની જે જગ્યા છે, એમાં 450 ગાયોની સેવાભાવી યુવાનો સેવા કરે છે. સમાજની પાસે કોઈથી લાંબો હાથ નથી કર્યો, છતાં અનાજ આવતું રહે છે, ઘાસ આવતું રહે છે, ગાયો સચવાતી જાય છે. પણ માનવતા સાદ પાડે છે કે જેને તમે માં કહો છો, જેના માટે વસરાજ સોલંકી જેવા એ પોતાના દેહના બલિદાન દીધા હોય, નથી જગ્યાવાળા માગતા, નથી કોઈની પાસે લાંબો હાથ કરતા, પણ મારી અને તમારી ફરજ છે કે 450 ગાયું ચોમાસાના 4 મહિના સુધી રસ્તાઓ બંધ થઈ જાય અને ત્યાં જવા માટેની કોઈ એમ કહેવાય છે કે વ્યવસ્થા ન હોય, અને એવી જગ્યાએ ગાયોની સેવા જો માણસો કરતા હોય તો પરમાત્માએ આપ્યું હોય તો અમારો કવિ એમ કહે છે કે કંઈક દેવું જોઈએ આપણે. નક્ષત્ર ચાલે છે, યુવાનો બહુ જબરજસ્ત સેવા કરે છે, અને આજે ખરેખર ગાયની સેવા કરવાની જરૂર આવી ગઈ છે. કારણ કે ગાય એમ કે છે કે હું ગોકુળમાં ગામ નેહડામાં રહેતી, હું ગોકુળની ગાવલડી. ભગવાન કૃષ્ણ કનૈયાના આંગણે હું જતી હતી, હું બહુ સુખી હતી, ત્યાંથી મને બહાર કાઢી, મને બારણે કાઢવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે બારણે કાઢી તો ભલે કાઢી, પણ મને ખાટકીને વેચવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે ખાટકીને વેચી તો ભલે વેચી ભલા માણસ, પણ મારી ઉપર તલવાર ચલાવવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને તલવાર ચલાવી તો ભલે ચલાવી, પણ મને ચૂલે ચડાવવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ તારા પેટડામાં નાખવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે પેટમાં નાખી તો ભલે નાખી, પણ અભાગ્યાઓ પહેલા મને માં કહેવી નહોતી, હું ગોકુળની ગાવલડી. એવી માની સેવા થાય છે, એવી ગૌત્રીની સેવા થાય છે. અખંડ જ્યોત બળે છે, અને આજ પણ રણમાં બેઠો બેઠો દાદા અખંડ પરચા પૂરે છે, દુખિયાના દુઃખ દૂર કરે છે. તમે જે પણ તમારી મનોકામના લઈને જાઓ, કચ્છના નાના રણમાં દાદો ઊભો છે. તમે સુરેન્દ્રનગરથી રણમાં જાઓ તો 30 કિલોમીટર થાય, અને ઝીંઝુવાડાથી જાઓ તો 20 કિલોમીટર થાય. એ દાદો ત્યાં ઊભો છે, અને દર વર્ષે સુરેન્દ્રનગર અને એની આજુબાજુના ક્ષત્રિય યુવાનોથી માંડી કોઈ પણ ધર્મ અને જ્ઞાતિનો ભેદભાવ વગરના યુવાનો ત્યાં સેવા કરે છે. અબ્દુલ્લા કાગ લખે છે કે તમને જો મળ્યું હોય તારી હોશિયારીની ગાહડીનું બીજાને બંધવજે, અને છેતરાજે સમજા છતાં તમે ચલો. તીર દિવ્યોને ધરતીના છેડા દઈ દેજે, ચણી લેજે કાચી મઢોલી એકલો. તારી શીતલ સાયામાં તું